Good morning, જય મહાદેવ. કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં શ્રીતના એજ્યુકેશનલ કેમ્પસ ગોંડલ દ્વારા જે આ વિડીયો ટીચિંગની પ્રક્રિયા શરૂ છે તેમાં આજે આપણે ગુજરાતી વિષયની અંદર પાકી બુકમાં આપણે નિબંધ છે એ નિબંધ લખવાનું છે, જેનું નામ છે જીવનમાં શિસ્તનું મહત્વ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપ બધા જ મારી સાથે સાથે આપણી સિંગલ લાઇન જે ગુજરાતીની ફેરબુક છે એની અંદર આપણે નિબંધ લખવાની શરૂઆત કરીશું. અને આપ આ નિબંધ છે એ તમે ફેરબુકની અંદર બ્લેક અને બ્લુ પેનનો ઉપયોગ કરી અને આપ લખી શકો છો. અક્ષર ખૂબ જ સુંદર કરજો બાળકો, ઝીકઝાક ન થાય, ભૂલો ન થાય તેની ખાસ આપે કાળજી રાખવી. હવે આપણે જોઈશું આ નિબંધ. લખો, શિસ્ત એટલે, પેરેગ્રાફ પાડો ત્યારે ઉપર એક લાઇન છોડી દેજો. શિસ્ત એટલે નિયમ અનુસાર, નિયમ અનુસાર ના, નિયમ અનુસાર ના વાણી, નિયમ અનુસારના વાણી અને વાણી અને વર્તન, વાણી અને વર્તન શાળાઓ, પછી અલ્પવિરામ કચેરીઓ, શાળાઓ કચેરીઓ પુસ્તકાલયો પુસ્તકાલયો કારખાના પુસ્તકાલયો કારખાના બગીચા લશ્કર રેલવે સ્ટેશન રેલવે સ્ટેશન બસ સ્ટેશન બસ સ્ટેશન વગેરે દરેક ક્ષેત્રમાં વગેરે દરેક ક્ષેત્રમાં વગેરે દરેક ક્ષેત્રમાં શિસ્ત અનિવાર્ય છે. શિસ્ત અનિવાર્ય છે. ત્યાર પછી આપણે જોઈશું બાળકો પેરેગ્રાફ બીજો. શિસ્ત વિના શાળા ન ચાલી શકે. શિસ્ત વિના શાળા ન ચાલી શકે. શિસ્ત વિના લશ્કર, શિસ્ત વિના લશ્કર ન નભી શકે. શિસ્ત વિના બસ સ્ટેશન રેલવે સ્ટેશન તેમજ સિનેમા ગૃહોમાં અવ્યવસ્થા ઊભી થઈ જાય છે. બસમાં આવતા બસ
આ બધા બસ આવતા બધા મુસાફરો, બધા મુસાફરો ફરો કારમાં, કારમાં ઊભા રહીને બધા મુસાફરો કારમાં ઊભા રહીને શાંતિથી શાંતિથી બસમાં શાંતિથી બસમાં ચડવાને બસમાં ચડવાને બદલે બદલે ધક્કા મૂકી ધક્કા મૂકી ધક્કા મૂકી કરીને કરીને બસમાં બસમાં રડી બસમાં ચડી ન રહે ચડી જ ચડી જ ન રહે બસમાં ચડી જ ન રહે ધક્કા મૂકીથી ધક્કા મૂકીથી કોઈને કોઈને ઈજા થાય ઈજા થાય કોઈનું કોઈનું ખિસ્સું કોઈનું ખિસ્સું કપાઈ કપાઈ જાય કોઈનું ખિસ્સું કપાઈ જાય ત્યાર પછી અહીંયા પેરેગ્રાફ પાડો બાળકો શાળામાં શાળામાં શિક્ષકો અને શાળામાં શિક્ષકો અને વિદ્યાર્થી વિદ્યાર્થીઓમાં શિસ્ત ન હોય તો શિસ્ત ન હોય તો શાળામાં અર્થવ્યવસ્થા શાળામાં અવ્યવસ્થા ઊભી થાય અવ્યવસ્થા ઊભી થાય લશ્કરના સૈનિકોમાં લશ્કરના સૈનિકોમાં શિસ્ત ન હોય તો શિસ્ત ન હોય તો દેશની સલામતી દેશની સલામતી જોખમમાં મુકાઈ જાય પરદેશી આક્રમણ પરદેશી આક્રમણ સામે સામે દેશને યોગ્ય દેશને યોગ્ય રક્ષણ ન આપી યોગ્ય રક્ષણ ન આપી નિકાલ ન થઈ શકે કાલ ન થઈ શકે શિસ્તના પેરેગ્રાફ પાડજો બાળકો શિસ્તના બે પ્રકાર છે પેલું છે સ્વયં
શિસ્ત અને બીજું છે ફરજિયાત. ફરજિયાત શિસ્ત ઇન્વર્ટેડ કોમા કરી લખજો. સોટી વાગી ચમચમ ચમચમ વિદ્યા વિદ્યા આવે ધમધમ. સોટી વાગી ચમચમ વિદ્યા આવે ધમધમ. એ ન્યાય એ ન્યાય મુજબ ન્યાય મુજબ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ પર ફરજિયાત શિસ્ત લાદવામાં ફરજિયાત શિસ્ત લાદવામાં આવે છે. ફરજિયાત શિસ્ત લાદવામાં આવે છે પરંતુ આજના જમાનામાં આજના જમાનામાં આવી શિસ્ત કારગર નીવડી શકે તેમ નથી. આવી શિસ્ત કારગર નીવડી નીવડી શકે તેમ નથી. હું મારી જાતે જ સવારે વહેલી ઉઠીશ. મારી જાતે સવારે વહેલી ઉઠીશ. મને કોઈએ જગાડવી પડશે નહીં. મને કોઈએ જગાડવી પડશે નહીં. હું દરરોજ કસરત કરીશ. હું દરરોજ કસરત કરીશ. કસરત કરવા માટે મને કોઈ દબાણ કરશે નહીં. હું રમતના નિયમોનું પાલન કરીશ. રમતા રમતા ઈજા થશે તો મને તેનું દુઃખ નહીં થાય. હવે આપણે પાછળના પેજ ઉપર પેરેગ્રાફ પાડીને વિદ્યાર્થી મિત્રો લખીશું. લખો વિદ્યાર્થી મિત્રો. હારમાં ઊભા રહેવામાં હારમાં ઊભા રહેવામાં આપણને હારમાં ઊભા રહેવામાં આપણને શરમ કે
शर्म के संकोच नहीं थाय, शर्म के संकोच नहीं थाय, आपने ट्राफिक ना अपने ट्राफिक ना नियमों अपने ट्राफिक ना नियमों पालन करीशु, पालन करीशु, આપણે બીજાની સગવડનો પણ વિચાર, સગવડનો પણ વિચાર કરતા થઈશું, વિચાર કરતા થઈશું. દેશમાં આવી શિસ્ત હશે તો, શિસ્ત હશે તો અમેરિકા અને ઇંગ્લેન્ડની અમેરિકા અને ઇંગ્લેન્ડની જેમ જેમ આપણા દેશની આપણા દેશની પણ પ્રગતિ થઈ શકશે, આપણા દેશની પણ પ્રગતિ થઈ શકશે. ત્યાર પછી પેરેગ્રાફ પાડો બાળકો, એક લાઈન છોડી દેજો. શિસ્તના અભાવે, શિસ્તના અભાવે અનેક અનેક સમસ્યા, શિસ્તના અભાવે અનેક સમસ્યાઓ સમસ્યાઓ ઊભી થાય છે, અનેક સમસ્યા ઊભી થાય છે. શાળાઓમાં શાળાઓમાં વિદ્યાર્થી શાળાઓમાં વિદ્યાર્થીઓની અનિયમિતતા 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 ઘોંઘાટ અનિયમિતતા પછી ઘોંઘાટ માલ મિલકતનું નુકસાન, હડતાલ મારામારી વગેરે ગેરશિસ્ત નાચ ગેરશિસ્તના જ પરિણામ છે, ગ્રેજ ગેરશિસ્તના પરિણામ છે. ત્યાર પછી પેરેગ્રાફ પાડો બાળકો અને લખીશું હવે આપણે. શિસ્તના અભાવે લખો સ્વયં
Vayam sist nahui tu Vayam sist nahui tu sanstanu sanchalon sanchalon korva ane vyavastha vyavastha jalavva mati vyavastha jalavva mati kodok sist kodok kodok sist ladvi padi kodok sist ladvi padi girsistna acharnar girsistna acharnar ne siksha ke dand siksha ke dand apvama avi ત્યાર પછી પેરેગ્રાફ પાડો શિસ્તને સદભાગ્યે સદવ્યવહાર સાથે સદવ્યવહાર સાથે ગાઢ સંબંધ છે જ્યાં વિનય વિવેક અને જવાબદારી જવાબદારીની ભાવના હોય છે ત્યાં શિસ્ત જળવાય છે ત્યાં શિસ્ત જળવાય છે અને વાતાવરણ સુખદ બને છે ત્યાર પછી આપણે સામેના પૈસે પેરેગ્રાફ પાડીશું બાળકો